નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુરેશ પરમાર આપનું ફરી વખત હાર્દિક સ્વાગત કરું છું એસ.એન વિદ્યાલયના આ ઈ-લર્નિંગ પ્રોગ્રામમાં। વિદ્યાર્થી મિત્રો, ગત લેક્ચરની અંદર આપણે જન્યુજનન જે છે એના વિશે ચર્ચા કરી હતી। હવે જન્યુજનન એ શું છે? તો જન્યુજનન જે છે ઘણા વિદ્યાર્થીઓને ખ્યાલ હશે હવે કે જન્યુજનન એક એવી પ્રક્રિયા છે કે જેના દરમિયાન શું થાય છે, જનનકોષનું નિર્માણ થાય છે અને નિર્માણ થતા જનનકોષ જે છે એ સમાન કે અસમાન હોય છે। જો સમાન હોય તો સમજન્યુ, અસમાન હોય તો એ વિષમજન્યુ છે। વિષમજન્યુ છે તો નર અને માદા જન્યુનું નિર્માણ થાય છે, જે દેખાવમાં સ્પષ્ટ ભેદ રીતે અલગ પડી શકાય છે, બરોબર। ત્યારબાદ જે છે કે ભાઈ આ જન્યુઓ જે છે, જે વિષમજન્યુઓ છે એની આપણે ચર્ચા કરી છેલ્લે। હવે એ જન્યુજનન તબક્કો જે છે એમાં જો જનનકોષનું નિર્માણ જન્યુજનન તબક્કામાં થતું હોય અને નિર્માણ થયેલા જનનકોષ જે છે એ n પ્રકારના હોય, બરાબર, તો ત્યાં થતું કોષ વિભાજન કયા પ્રકારનું હોય? બરાબર, કે કોષ વિભાજન કેવા પ્રકારનું હશે? તો આજે આપણે જે છે એમાં થતા કોષ વિભાજન એટલે કે જન્યુજનન તબક્કા દરમિયાન નિર્માણ થતા જન્યુઓ જે છે એના માટેનું કોષ વિભાજન જે છે કયા પ્રકારનું હોય એની ચર્ચા કરવાના છે। વિદ્યાર્થી મિત્રો, આગળનું સેશન, આગળનો લેક્ચર ના જોયો હોય તો પહેલા એ જોઈ લેવું, ત્યારબાદ આ લેક્ચરની શરૂઆત કરવી। તો ચાલો શરૂ કરીએ આજનો ટોપિક। પ્રજનન, લિંગ પ્રજનનનો આપણે અભ્યાસ કરીએ છીએ। તમારું જન્યુજનન ટોપિક છે જન્યુજનન દરમિયાન નિર્માણ થતા જે છે જન્યુઓ જે છે, બરોબર, એમાં કોષ વિભાજન કેવી રીતે થાય છે।
શું કીધું છે મિત્રો? જુઓ સર, તમામ વિષમજન્યુ નિર્માણ કરતા સજીવો, વિષમજન્યુ કીધું છે એટલે કે જુદા જુદા વાક્યમાં સજીવો બે પ્રકારના જન્યુઓનું નિર્માણ કરે છે. કયા કયા? એક નરજન્યુ અને બીજું માદાજન્યુ. મિત્રો પણ અહીંયા આ સજીવો દ્વારા નિર્માણ થતા જન્યુઓ જે છે એ કેવા છે? એકકીય છે. ખાસ યાદ રાખજો શબ્દ એકકીય પ્રકારના જોવા મળે છે, એટલે કે n પ્રકારના હોય છે. પરંતુ જન્યુ n પ્રકારના, પરંતુ જે સજીવ દેહમાંથી આ જન્યુ નિર્માણ પામે છે તે સજીવ દેહ જે છે એ સજીવ એકકીય એટલે કે n અથવા તો દ્વિકીય એટલે કે 2n હોઈ શકે છે. શું કીધું છે? ફરી વખત, તમામ વિષમજન્યુ જે છે એનું નિર્માણ કરતા સજીવો બે પ્રકારના જન્યુનું નિર્માણ કરે છે, નરજન્યુ અને માદાજન્યુ. નિર્માણ થતા જન્યુઓ એકકીય n પ્રકારના છે, પરંતુ એટલે કે જન્યુ જે નિર્માણ થાય એકકીય જ હોય, પણ આ એકકીય જન્યુનું નિર્માણ કરતા જે સજીવ દેહ છે એ એકકીય અથવા તો દ્વિકીય હોઈ શકે છે, એટલે n અથવા તો 2n હોઈ શકે છે. આગળ જોઈએ. જો શું કીધું છે? એકકીય સજીવો હોય. આગળ આપણે જોયું કે સજીવ દેહ જન્યુનું નિર્માણ કરતા સજીવો જે છે એ એકકીય અથવા દ્વિકીય હોઈ શકે. તો જો એ એકકીય સજીવ હોય તો એના દ્વારા જે જન્યુ નિર્માણ થાય તે પ્રક્રિયા દ્વારા થતું હશે સમવિભાજન. કઈ પ્રક્રિયા છે? સમવિભાજન. એટલે કે એકકીય સજીવોમાંથી સમવિભાજન દ્વારા જન્યુઓનું નિર્માણ થાય છે. જ્યારે જો સજીવ દ્વિકીય હોય તો એમાંથી અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા કઈ ક્રિયા છે? અર્ધીકરણીય છે, રિડક્શનલ ફેઝ છે. અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા જન્યુઓનું નિર્માણ થાય છે. એનો મતલબ એવું કે જન્યુઓ જે નિર્માણ પામે છે, જે વિષમજન્યુ છે, બરોબર, તો એ એકકીય હોય, પરંતુ એ જન્યુના નિર્માણ માટે જવાબદાર જે સજીવ છે, બરોબર, માતૃદેહ જે કહેવાય, બરોબર, તો એ દ્વિકીય અથવા એકકીય હોઈ શકે. જો દ્વિકીય હોય તો અર્ધીકરણ દ્વારા જે છે વિભાજન પામી અને જન્યુ નિર્માણ કરે, અને એકકીય હોય તો સમવિભાજન દ્વારા, બરોબર. હવે દ્વિકીય તો સહજતાથી સમજી શકાય છે મિત્રો કે ભાઈ સજીવ જે છે એની અંદર દ્વિકીય હોય તો અર્ધીકરણ માટે યોગ્ય છે, પણ એકકીય જે છે એવા સજીવોમાં શું હોઈ શકે, બરોબર. આગળ જરા તેની ચર્ચા વધારે કરીશું આપણે કે એકકીય સજીવ છે એમાં સમવિભાજન શા માટે થતું જોવા મળે. એનું કારણ એક તો એવું છે કે જો અહીંયા આપણે એકકીય સજીવ હોય એનો મતલબ માતૃદેહ જે છે એ પોતે જ n પ્રકારે છે. હવે n પ્રકારે હોય અને અર્ધીકરણ તબક્કાની અંદર આગળ વધે, બરોબર, તો આ રીતે આપણે એને જરાક જોઈ શકીએ. 2n છે
n n હવે શું n/2 n/2 આ પ્રકારે જોઈ શકાય તો આ વસ્તુ જે જો n હોય ને તો n/2 થશે અર્ધીકરણ થાય તો જન્યુઓ દે છે પણ આ વસ્તુ પોસિબલ નથી એ શક્ય નથી એટલા માટે શું કીધું છે કે આની અંદર અર્ધીકરણ નહીં પણ એકકીય હોય તો સમવિભાજન જે છે એના દ્વારા જે જન્યુનું નિર્માણ કરે છે એટલે અહીં અંદર અર્ધીકરણનો આ તબક્કો આવે નહીં માત્ર જે છે n n અને n તો અહીં સુધી જે છે જન્યુનું નિર્માણ થતું જોવા મળે છે ખ્યાલ આવે છે છતાં પણ થોડી વધારે ચર્ચા એમાં આગળ કરીશું આપણે દ્વિતીય સજીવોમાં વિશિષ્ટ પ્રકારના જનન માતૃકોષ કીધું છે શું કીધું છે જનન માતૃકોષ બરોબર તો એ જનન માતૃકોષ જે છે એ કેવા છે 2n પ્રકારના છે કે જે અર્ધીકરણની પ્રક્રિયામાં સજીવ બે કેવો હોવો જોઈએ 2n એટલે દ્વિતીય પ્રકારનો ઉત્પોદ અર્ધીકરણ થાય બરોબર તો દ્વિતીય સજીવોમાં વિશિષ્ટ પ્રકારના જનન માતૃકોષ અર્ધીકરણની પ્રક્રિયામાં શું કરે છે ભાગ લે છે અને એ ભાગ લઈને અર્ધીકરણની પ્રક્રિયા પૂરી થાય એટલે કે અર્ધીકરણને અંતે એક જૂથ n પ્રકાર રંગસૂત્ર જે છે એનું એક જૂથ રંગસૂત્રનું દરેક જન્યુ કોષમાં દાખલ થાય છે બરોબર મિત્ર આપણે જે છે જૂથ અને જોડ રંગસૂત્રનું જૂથ અને રંગસૂત્રની જોડ એમાં બારીક એવો તફાવત છે જે આપણે આગળ સમજવાનો પ્રયત્ન કરીએ પણ એક વિજ્ઞાન આવે છે કે ભાઈ સજીવ જે છે જનન કોષ છે એનું નિર્માણ જે છે એ જન્યુજનક અવસ્થા એટલે કે જન્યુજનન તબક્કામાં થતું જોવા મળે છે હવે આ દરમિયાન જે છે નર અને માદા જન્યુ જે છે એ નિર્માણ પામે છે કે જે કેવા છે તો કે વિષમ જન્યુ છે બરોબર હવે એ વિષમ જન્યુ હોવા છતાં પણ કેવા પ્રકારના હશે n પ્રકારના હશે કેવા છે n પ્રકારના હોય છે એકકીય હોય છે જનનકોષ પણ એ જનનકોષનું નિર્માણ કરવા માટે જવાબદાર જે સજીવ જે છે બે બરોબર એ n કે 2 એટલે કે એકકીય કે દ્વિતીય હોય છે જો દ્વિતીય હોય તો અર્ધીકરણ જે છે એના દ્વારા જે છે જન્યુનું નિર્માણ કરે અને જો એકકીય હોય તો સમવિભાજન દ્વારા જન્યુનું નિર્માણ કરે છે
અને જે દ્વિતીય સજીવો છે એની અંદર અર્ધીકરણ માટે શું કીધું છે, વિશિષ્ટ પ્રકારના કોષો જે છે એટલે કે જન્મમાત્ર કોષો જે છે એ અર્ધીકરણની પ્રક્રિયામાં ભાગ લે છે અને અર્ધીકરણને અંતે એક જૂથ જે છે એટલે 2n પૈકીનું n એટલે એક જૂથ જે છે એટલે એક જૂથ રંગસૂત્રનું દરેક જન્મ કોષોમાં દાખલ થાય છે. ઓછો વિદ્યાર્થી મિત્રો, સાદી રીતે જે છે પ્રશ્ન થાય છે સાહેબ સમૂહ વિભાજન અર્ધીકરણ આગળ શીખી ગયા છીએ. 11 ધોરણ બરોબર કોષ વિભાજન જે છે કોષ ચક્ર જે છે ના ચક્રમાં. છતાં પણ અહીંયા આપણે જે વાત કરીએ છીએ બરોબર કે જન્યુના નિર્માણ માટે તો શા માટે એકકીય હોય એની અંદર વિભાજન દ્વારા અને દ્વિતીય છે અર્ધીકરણ દ્વારા કોષ વિભાજન પામે છે. પછી જૂથ રંગસૂત્ર અને એની જોડ જે છે એ વચ્ચે બારીક એવો તફાવત છે. તફાવત શું છે સમજવાનો પ્રયત્ન કરીએ. તો જુઓ સંવિભાજન અર્ધીકરણ. વિદ્યાર્થી મિત્રો આજે જન્યુજનક અવસ્થા જે જન્મકોષનું નિર્માણ છે આગળ આના પછીના ચેપ્ટરમાં એની આપણે વિશેષ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છે. પણ અત્યારે હાલ પૂરતું આ ચેપ્ટર સમજવું છે એના માટે નાની એવી ઝલક આપણે એની જોઈએ છીએ, સમજણ પૂરતું જોઈએ છે. એમાં શું છે હવે સંવિભાજન કીધું છે સંવિભાજન બરોબર તો એની અંદર શું છે તો કે એકકીય n પ્રકાર પર અહીંયા જે અર્ધીકરણ કીધું છે શું હશે કોષ દ્વિતીય 2n પ્રકારનો બરોબર. હવે અહીં શું થાય છે દાખલા તરીકે આ જે કોષ જે છે બરોબર એની અંદર રંગસૂત્ર જે છે એ કેવા છે 5 સંખ્યા છે 5 બરોબર. તો f કોષ ચક્રના તબક્કા જે છે બરોબર G1 S G2 અને M તબક્કો જે છે બરોબર. તો અહીંયા જે છે એ હવે કોષ જે છે એ S તબક્કામાં પ્રવેશ કરે તો S તબક્કામાં શું થશે 5 ના 10 બરોબર. અને ત્યારબાદ જે છે વિભાજન પામી 5 હવે એને સમજવાનું શું છે કે સાહેબ તમે કહેતા તમે જોડ અને જૂથ તો જ્યારે n પ્રકાર હોય ત્યારે રંગસૂત્ર જે છે જૂથમાં હોય એટલે 5 લખેલું છે એનો મતલબ શું કે રંગસૂત્ર જે છે એ 1 2 3 4 અને 5 આ રીતે હોય બરોબર. અને આ જ રીતે જે છે અહીંયા કણે જે છે એ 5 ને 5 10 થાય અને 5 આ બાજુ અને 5 આ બાજુ બરોબર. આ બાજુ સુધી જરા અહીંયા કણે જે છે એ દ્વિતીય લીધું છે એટલે 5 રંગસૂત્રો લીધા હતા તો એ 5 રંગસૂત્ર ખરા પણ દ્વિતીય 2n લીધું છે. એનો મતલબ શું કે એની અંદર જે છે એ રંગસૂત્ર જે છે એ આ રીતે ગોઠવવા 1 2 3 4 5 1 2 3 4 5 પણ શું થયું 5 જોડ અહીંયા 5 નું જૂથ એકનું છે તો અહીંયા 5 એક જ અવસ્થામાં છે અને જો જોડ નથી એટલા માટે આ કેવા છે એકકીય તરીકે લઈ શકાય. અહીં જોડમાં છે એટલે દ્વિતીય. તો આ જ્યારે હોય તો આને શું કહેવાય જૂથ. અહીં શું કહી શકાય જોડ અને જોડમાં છે એટલા માટે. હવે આગળ જોઈએ એમાં તો અહીંયા 5 ને 5 ટોટલ રંગસૂત્ર થઈ ગયા 10 બરોબર એટલે 5 જોડ અહીંયા જે છે શું છે 5 જોડ
10 હવે એમાં x તબક્કો આવે તો 10 ના 20 10 પણ બીજી વખત અર્ધીકરણ જે છે પહેલું અને બીજું અર્ધીકરણ જે આવશે એમાં s તબક્કો આવતો નથી એટલે હાફ રિડક્શનલ ફેઝ છે એમાં જે છે ને અડધા અડધા થશે હવે જો મિત્રો એ શું થાય છે 5 જોડ હતી અહીંયા જે છે 10 જોડ બને ડબલ થઈ જાય 10 નહીં જાય એટલે વળી પાછું 5 જોડ બે બાજુ થઈ ગઈ હવે એના પછી જે 5 આ રીતે જોડ હોય ને 5 જોડ એ સમજો કે એની દાખલા તરીકે જે છે 1 2 3 4 5 આ બાજુ જોઈએ જરા અને 1 2 3 4 5 તો શું થાય છે જોડ છે જૂથમાં રહેતા આ જૂથ આ બાજુ આ જૂથ આ બાજુ આના બાજુની અંદર પણ 1 2 3 4 5 સૂત્ર 5 સૂત્ર બરાબર તો અહીંયા જે છે અંડર મૂકી દે છે એટલા માટે ને અર્ધીકરણ તરીકે ઓળખવામાં આવે છે તો અહીંયા જે છે 5 જોડ હતી એટલા માટે એને શું એમ કીધું હતું આપણે પણ અહીં શું થઈ ગયું હવે 5 જોડ નથી 5 રણસૂત્ર છે એટલા માટે આપણે શું કહી શકીએ એમ તો અહીંયા પણ એમ સમજવાનું શું છે મિત્રો અહીંયા આપણે કે સમજવાનું એ છે કે મૂળભૂત જે કોષ છે બરોબર એના જેટલું જ એમાં જે જમીન રૂપે છે એ જમીન રૂપે એની સંપત્તિમાં હોવું ખ્યાલ આવે છે પણ પ્રશ્ન શું થશે અહીંયા મિત્રો કે આમાં સમજી શકાય છે કે અહીંયા 2n એટલે 10 રંગસૂત્રો છે જન્યુ કોષ જે છે એના પ્રકારે 5 રંગસૂત્રો લઈ જાય છે હવે માનો આ નર જન્યુ છે તો એવા માદા જન્યુ પણ હશે તો 5 રંગસૂત્રો નર જન્યુ અને 5 રંગસૂત્રો માદા જન્યુ જોડાઈ યુગ્મને બને તો એટલે वो સજીવ પાસે જો છે 10 રંગસૂત્ર વાળો 2n પ્રકારનો બરોબર તો પેઢી દર પેઢી જે છે નો વારસો સચવાય છે એ યથાર્થ સાબિત થાય છે અનુભવ પણ અહીંયા પ્રશ્ન થશે મિત્રો કે અહીંયા આપણે n પ્રકારે 5 રંગસૂત્રો છે એમાં 5 રંગસૂત્રો છે હવે જો આ જન્યુ કોષ હોય ને જોડાય તો 5 ને 5 10 રંગસૂત્રો થયા તો પ્રશ્ન થઈ ગયો હવે જો આવું નવું વળી પાછું નવી જનરેશન બીજી પેઢીમાં પણ થાય તો 10 ના 20 થાય 20 ના 40 થાય એ પણ વ્યાજબી તો મળે તો આમાં શું ક્યારે અર્ધીકરણ જોવા નહીં મળતું હોય જોવા મળે છે પણ ક્યારે તો બીનો ભેદ શું છે ક્યારે તો અહીંયા જે છે એ અર્ધીકરણ એટલે કે આ n પ્રકારના જન્યુ જ્યારે જોડાય એટલે ફલન થાય યુગ્મન જ બને બીજું વર્ધન થાય તો એનું પહેલું વિભાજન હોય ને પહેલું વિભાજન એ અર્ધીકરણ હોય એટલે અડધા અડધા થાય અને પછીના બધા વિભાજન સમવિભાજન એટલે પહેલું વિભાજન જે 10 રંગસૂત્રો વાળું થઈ ગયું હતું એ અર્ધીકરણની 5 વાળા બે કોષ બની જાય એમાંથી સમજાય છે અર્ધીકરણ વાળો તબક્કામાંથી પસાર થઈ જાય હવે એ 5 રંગસૂત્રો વાળા છે બધા સમવિભાજન તો બધા 5 સદી 2 5 હતો નવો થઈ જશે બરોબર તો આ જે છે આપણને થતા પ્રશ્નોનું સમાધાન છે આશા રાખું છું કે સમવિભાજન અર્ધીકરણ જે છે બંને તબક્કા જે છે હાલના ચેપ્ટર પૂરતું આપણને માહિતી આમાંથી ઘણી ખરી મળી હશે તો વિદ્યાર્થી મિત્રો આપણી બુક જે છે ટેક્સ્ટ બુક એની અંદર આના બેઝ ઉપર એક ચાર્ટ આપેલો છે જે ચાર્ટમાં શું છે કે જે તે સજીવનું નામ ત્યારબાદ જે છે જન્મ માતૃકોષ
2n એટલે દ્વિતીય જે છે એમાં રંગસૂત્રની સંખ્યા અહીંયા જે છે જનનકોષ જે n પ્રકારના છે એમાં રંગસૂત્રની સંખ્યા આવું કોષ્ટક છે બરોબર। હવે મિત્રો આ કોષ્ટક જે છે એ આગળનું જે આપણે જોયું એ જ પ્રમાણે છે કે આની અંદર અધિકરણ થાય, અધિકરણથી જે છે 2n જ્યારે સજીવ હોય અધિકરણમાં ભાગ લે તો એના દલીકોષ અને એના જનનકોષમાં રંગસૂત્રની સંખ્યા કેવી હોઈ શકે એના માટેનો એક ચાર્ટ કોષ્ટક આપેલું છે। ચાર્ટ જે છે એમાં તમારે કરવાનું કંઈ નથી સમજો, પણ એ જે તે સજીવનું નામ હોય દાખલા તરીકે સમજો માનવ છે તેમાં 2n એટલે 46 રંગસૂત્ર છે, અધિકરણથી જે છે એના અડધા 23 રંગસૂત્ર જોવા મળે। એનો મતલબ તમારે જે છે 2n અને n યાદ રાખવાનું છે અને એ પ્રમાણે જે છે માનો કે અહીંયા આગળ n છે n પ્રમાણે અહીંયા આગળ કોઈ સજીવ છે અને અહીંયા 10 રંગસૂત્રો લખ્યા હોય અને અહીંયા ડેશ આપ્યું હોય તો અહીંયા 10 ગુણે 20 કરી દેવાના થાય। દાખલા તરીકે આ બાજુ જે છે એ કોઈ રંગસૂત્ર જે છે એના સંખ્યા જે છે એ 50 હોય તો અહીંયા તમારે 25 કરી દેવાની થાય છે બરોબર। તો તમારી જાતે જે છે આ લેક્ચરનું સેશન આપણું પતે પછી બેસીની રાતે ટોપિક આપો જે છે વ્યવસ્થિત રીડ આઉટ કરી અને આ પહેલું કોન્સેપ્ટ જે છે ભરવા પ્રયત્ન કરજો બરોબર। વિદ્યાર્થી મિત્રો આ સુધીના સેશનમાં આપણું જમીન જનન તબક્કો જે છે કમ્પ્લીટ થાય છે એટલે જમીનનું નિર્માણ જે છે હંમેશા n પ્રકારે જોવા મળે છે। એ તો વિભાજન દ્વારા નિર્માણ પામે તો ભલે અને અધિકરણ દ્વારા નિર્માણ પામતું હોય તો પણ ભલે બરોબર, પણ જે જનનકોષ બને છે જમીન હંમેશા તે રીતિય n પ્રકારના જોવા મળે છે। વિદ્યાર્થી મિત્રો હવે આગળનું સેશન જે છે એમાં આપણે ટોપિક શરૂ કરવા જઈ રહ્યા છીએ જન્યુ વહન એટલે કે જનનકોષનું નિર્માણ થઈ જાય ત્યારબાદ એનું વહન કરવું જરૂરી છે બરોબર। તો ચાલો શરૂ કરીએ જન્યુ વહન। શું કીધું છે જન્યુ વહન એ જો જન્યુનું નિર્માણ થઈ ગયું છે તો હવે એનું વહન થવું જરૂરી છે। પણ શા માટે વહન થવું જરૂરી છે તો જન્યુઓના નિર્માણ બાદ નર જન્યુ અને માદા જન્યુ
તેઓના જોડાણ માટે અનુકૂળતા મુજબનું સંકુલ જોડાણ માટે ભૌતિક રીતે ભેગા થાય છે. હવે ભૌતિક રીતે ભેગા થવું એટલે એકબીજાના સંપર્કમાં આવવાનું છે. હવે અહીંયા એવું છે મિત્રો, લિંગી પ્રજનન કરતા સજીવોમાં મોટે ભાગે દ્વિસદની સજીવો છે. એમાં નરજન્યુ અને માદાજન્યુ અલગ સજીવ દેહમાં નિર્માણ પામે છે. તો એને વહન તો કરવું પડશે, બરોબર. તો એ વહન કરવા માટે શું છે તો કે ભૌતિક રીતે ભેગા થાય છે. આ ભેગા થવા માટે એને વહનની જરૂર પડે છે. પણ શું છે તો મોટા ભાગના સજીવોમાં નરજન્યુ કેવા છે, ચલિત છે, અને માદાજન્યુ જે છે એ કેવા જોવા મળે છે, અચલિત જોવા મળે છે. નરજન્યુ ચલિત અને માદાજન્યુ કેવા છે, અચલિત જોવા મળતા હોય છે. શું કીધું છે આગળ કીધું કે બે પ્રકારના જે જન્યુ છે, બરોબર, નર અને માદા જન્યુ. એમાંથી મોટે ભાગે નર જન્યુ ચલિત અને માદા જન્યુ અચલિત હોય. પણ બાયોલોજી છે અપવાદ તો નીકળે. અપવાદ રૂપે કેટલીક લીલ અને ફૂગમાં બંને પ્રકારના જન્યુઓ ચલિત જોવા મળે છે. આનું ઉદાહરણ આપણે આગળ જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. ચલિત કેવી રીતે જોવા મળે છે તો એ જન્યુ જે છે કેવા છે, સમજન્યુ છે બંને. બંને દેખાવમાં સરખા છે, સમજન્યુ છે અને બંને કેવા છે, ચલિત. બંને ચલિત હોય છે, બરોબર. બાકી મોટાભાગના સજીવોમાં જે છે નરજન્યુઓ ચલિત અને માદાજન્યુઓ અચલિત જોવા મળે છે. શું કીધું છે કે ભાઈ એક ચલિત હોય તો ભૌતિક જોડાણ જરૂરી છે અને વહન પણ થવું જોઈએ. તો શું કીધું, આથી એવા માધ્યમની જરૂર પડશે કે જેના દ્વારા નરજન્યુ જે છે એ વહન પામી શકે. લીલ છે, દ્વિઅંગી છે અને ત્રિઅંગી જે છે બૃહસ્પતિ થઈ ગઈ, બરોબર. એમાં જન્યુઓ જે છે એ પાણી દ્વારા વહન પામતા જોવા
મળે છે. ફ્લોટિંગ કરતા પાણી જે છે એના દ્વારા એનું વહન થતું જોવા મળે છે. તો ફરી વખત નિર્માણ થતા જન્યુઓ ચલિત અને અચલિત બંને પ્રકારના હોઈ શકે છે. નર જન્યુ ચલિત છે એટલા માટે એના વહન માટે જે છે એ કોઈ માધ્યમની જરૂર પડે અને મોટે ભાગે જે છે લીડ છે એની પ્રીએમબી છે એની અંદર વહન જે છે પાણી દ્વારા થતું જોવા મળતું હોય છે. આગળ જોઈએ શું કીધું છે? મોટી સંખ્યામાં નર જન્યુઓ જે છે એ માદા જન્યુઓ સુધી પહોંચવામાં શું થાય છે? નિષ્ફળ જતા હોય છે. ત્યાં સુધી કે તેને કોઈ માધ્યમ દ્વારા વહન પામવાનું છે તો નિષ્ફળ જવાની શક્યતા છે, તો નિષ્ફળ જતા હોય છે કે ગુમાવી દે છે. બરોબર. તો હવે વહન દરમિયાન અથવા વહન દ્વારા ગુમાવાતા નર જન્યુઓ જે છે એની પૂર્તતા કરવા માટે માદા જન્યુઓની સરખામણીમાં એટલે કે સાપેક્ષે નર જન્યુઓ જે છે એની સંખ્યા હજારો ગણી જે છે એ વધારે જોવા મળે છે. હજારો ગણી વધારે જોવા મળે છે. એટલે શું છે? તેના ઉદાહરણ ઝડપથી સમજી મિત્રો કે દાખલા તરીકે ઘણી વખત જે છે આપણે એવી ગેમ જોઈ છે કે જેની અંદર આપણને જે છે એ પ્લાસ્ટિક રબર જે છે એના દડો જે છે બરોબર 3 થી 4 થ્રો કરવામાં આપવામાં આવે છે. બરાબર. દૂર સુધી અમે કોઈ ટેબલ પડ્યું હોય, ટેબલ ઉપર ગ્લાસ ઉપરાઉપરી ગોઠવેલા હોય અને આપણે દૂરથી જે કંઈ દડો જે છે એને ફેંકીને ગ્લાસને પાડી દેવાના હોય. બરોબર. હવે મિત્રો જો અંદર ઝાઝું હોય અને એક દડો વારાફરતી તમે ફેંકો તો એની સંભાવના જે છે એ ઓછી થશે. પણ દાખલા તરીકે તમને જે છે હાથમાં એક સાથે તમે જે છે 5 દડા જે છે લઈને એક સાથે થ્રો આઉટ કરશો ને તો કોઈને કોઈ જે છે એ દડો જે છે એની સાથે ભટકાઈ જશે. બરોબર. ગ્લાસ પડી જશે. અહીં શું છે કે એક જન્યુ વહન પામે તો નિષ્ફળ જવાની શક્યતા છે એ ગાયબ થઈ જશે, એટલે કે નિષ્ફળ જશે, તો પહોંચી નહીં શકે, તો ફલન નહીં થાય. બરોબર. તો શું થાય છે? એ નિષ્ફળતાને પહોંચી વળવા માટે હજારો ગણી વધુ હોય છે અને હજારો સંખ્યામાં જ્યારે વહન પામતા હોય તો ઘણા બધા નિષ્ફળ જાય, પણ કોઈને કોઈ તો ત્યાં સુધી સફળતાપૂર્વક પહોંચી શકે ને. એ સફળતા માટેની સંખ્યા હજારો ગણી જે છે જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધીમાં આપણે લીડ છે, બીએમબી છે, સીએમબી છે એની અંદર જે છે વહન જન્યુ વહન જે છે એ પણ માધ્યમ દ્વારા થતું હોય છે
અને નિષ્ફળતા જે છે એ શક્યતા વધુ હોય કે માધ્યમ પર કામમાં હોય એટલા માટે તો એના માટે જે છે એ નાના જન્યુ જે છે એના નરજન્યુની સંખ્યા પણ અત્યારે મળી વધુ જોવા મળે છે. આગળના સેશનમાં નેક્સ્ટ લેક્ચર જે છે અંદર આપણે હજી વધારે એટલે કે ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓ જે છે અને પ્રાણીઓ જે છે એમાં જન્યુવહન કેવી રીતે થાય છે એ જોવાનો અભ્યાસ જે છે કરવાનો છે. બરોબર, ત્યાં સુધી આવતું મળીએ નેક્સ્ટ વિડીયોમાં.